Hello students, in last lecture we have defined the set of the atoms and we have discussed three statements. A of x1 star x2 is equal to A of x1 intersection of x2, A of x1 ring sum x2 is equal to A of x1 union A of x2, and A of x1 complement is equal to A minus A of x1. Now in this lecture here we see the proof of each one by one. So in this lecture we will discuss the proof of the first statement. So what's the theorem of this statement? Let B star ring sum complement 0 1 be a Boolean algebra. Then prove that first result A of x1 star x2 is equal to A of x1 intersection A of x2 where every x1 x2 belongs to B. તો મિત્રો આપણે આગળના લેક્ચરમાં ડિસ્કશન કરી એ પ્રમાણે સેટ બીના દરેક એલિમેન્ટ માટે જો મિત્રો x1 x2નો ફર્સ્ટ ઓફ ઓલ આપણે સ્ટાર ફાઇન્ડ કરી લે મીન્સ GLB ફાઇન્ડ કરીએ અને ત્યારબાદ મિત્રો એનો સેટ ઓફ ધી એટમ ફાઇન્ડ કરી એ જે સેટ મળશે મિત્રો એ કેના બરાબર થશે આપણા એલિમેન્ટ x1 x2 છે એના સેપરેટલી સેટ ઓફ એટમ ફાઇન્ડ કર્યા બાદ એ બંનેનું ઇન્ટરસેક્શન કરવાથી બંનેમાં આન્સર આપણને સેમ મળશે. સો ધીસ ઇઝ ધ ફર્સ્ટ રિઝલ્ટ. સિમિલરલી સેકન્ડ રિઝલ્ટ ઇઝ સેય ધેટ A of x1 ring sum x2 is equal to A of x1 union A of x2, and third result is A of x complement કેના બરાબર થશે મિત્રો A minus A of x. આપણો મિત્રો એલિમેન્ટ x છે એનો કોમ્પ્લિમેન્ટ ફાઇન્ડ કરો ત્યારબાદ એનો સેટ ઓફ એટમ ફાઇન્ડ કરો એ કેના બરાબર થશે તો કે આપણો જે સેટ ઓફ એટમ છે એમાંથી મિત્રો A of xનો સેટ છે એને આપણે સબટ્રેક્ટ કરી દેવાથી જે સેટ મળશે એ બંને સેટ આપણને સેમ મળશે. સો ઇન ધીસ લેક્ચર હિયર વી પ્રૂવ ફર્સ્ટ રિઝલ્ટ. હવે મિત્રો આપણે બતાવવાનું શું છે A of x1 star x2 is equal to A of x1 intersection A of x2 મીન્સ બંને સાઈડ મિત્રો સેટ છે આ બાજુને મિત્રો સેટ A કહી દઈ અને આ બાજુને સેટ B કહી દે. રેડી સમજવા માટે કારણ કે મિત્રો A of x1 star x2 આપણને કોણ મળે છે સેટ મળે છે કેવા એટમનો કે એવા એટમ જે x1 star x2 ની સાથે રિલેશનમાં હોય અને આ બાજુ પણ મિત્રો A of x1 પણ સેટ છે અને A of x2 પણ સેટ છે અને બંનેનું ઇન્ટરસેક્શન કરવાથી આગળ મિત્રો આપણને સેટ મળશે. તો ઇન શોર્ટ મિત્રો આપણે સેટ A અને સેટ B ને સેમ બતાવવાના છે કારણ કે બંને બાજુ મિત્રો સેટ છે. A of x1 star x2 is the set and A of x1 intersection x2 is again set. તો મિત્રો બે સેટને આપણે ઇક્વલ બતાવવા છે તો જે રીતે મિત્રો આપણે સેમ ફોર્મમાં ઓલરેડી ડિસ્કશન કરી ચૂક્યા છીએ. બે સેટ છે મિત્રો A અને B એ બંનેને ઇક્વલ બતાવવા છે તો આપણે શું બતાવવું પડે A સબસેટ ઓર ઇક્વલ ટુ B એન્ડ B સબસેટ ઓર ઇક્વલ ટુ A. મીન્સ મિત્રો એ જો બીનો સબસેટ હોય અને બી એનો સબસેટ હોય તો ફાઇનલી આપણે શું કહી શકીએ એ બરાબર બી. પણ આ બંને રિઝલ્ટ બતાવવા માટે મિત્રો આપણે કઈ ટ્રીક યુઝ કરી છે એ સબસેટ બી બતાવે છે તો આપણે શું બતાવવું પડે મિત્રો એક એલિમેન્ટ એમાંથી લઈ મીન્સ એક્સ બિલોંગ્સ ટુ એને કેમાં બતાવવો પડે એક્સ બિલોંગ્સ ટુ બીમાં બતાવવો પડે. જો આપણે એક એલિમેન્ટ મિત્રો સેટ એમાંથી લઈ ઇન જનરલી વે સે ટેક x belongs to A and to prove x belongs to B that means A subset or equal to B. Similarly we take element x belongs to B and we prove x belongs to A that means B subset or equal to A. If we prove A subset or equal to B and B subset or equal to A that means to prove A is equal to B. તો મિત્રો આપણે બે સેટ ઇક્વલ બતાવવા છે તો એના માટે આપણે આમ બતાવી દઈએ A સબસેટ ઇક્વલ ટુ B અને B સબસેટ ઇક્વલ ટુ A એટલે ઓટોમેટિકલી કોણ થઈ જશે મિત્રો A બરાબર B. સો હિયર વી યુઝ ધીસ થિંગ્સ ઇન અવર રિઝલ્ટ. સો લેટ્સ સી પ્રૂફ. So here we discussing the proof of the first result. A of x1 star x2 is equal to A of x1 intersection A of x2. તો મિત્રો બંનેને ઇક્વલ બતાવવા છે ધેટ મીન્સ ટુ પ્રૂવ. સો ઇટ ઇઝ ઇનફ ટુ પ્રૂવ ધેટ A of x1 star x2 સબસેટ ઓર ઇક્વલ ટુ A of x1 intersection A of x2 and A of x1 intersection A of x2 સબસેટ ઓર ઇક્વલ ટુ A of x1 star x2. તો એમાં પણ મિત્રો આપણે ફર્સ્ટ એ બતાવવાનું છે A of x1 star x2 સબસેટ ઓર ઇક્વલ ટુ A of x1 intersection A of x2. તો એ બતાવવા માટે આપણે શું કરશું મિત્રો આમાંથી એક એલિમેન્ટ લેશું. રેડી. હવે આની અંદર મિત્રો કયા એલિમેન્ટ આવે છે આપણે જાણીએ છીએ પ્રમાણે આ તો કોણ છે મિત્રો સેટ ઓફ ધી એટમ છે તો એમાંથી આપણે જે કાંઈ એલિમેન્ટ લેશું મિત્રો એ કોણ હશે સેટ આપણો એટમ એલિમેન્ટ હશે. એમાંથી એલિમેન્ટ લેશું અને કેમાં બતાવશું A of x1 intersection A of x2 માં બતાવવાનો રહેશે. સો નાવ વી ટેક વન એલિમેન્ટ
તો આપણે જાણીએ છીએ પ્રમાણે મિત્રો એ ઓફ x1 સ્ટાર x2 કોણ છે? સેટ ઓફ ધી એટમ છે, કારણ કે એની અંદર કોણ આવશે મિત્રો? એટમ આવશે, અને દરેક એટમ મિત્રો કેની સાથે રિલેશનમાં હશે? x1 સ્ટાર x2 સાથે રિલેશનમાં હશે. એઝ અ ડેફિનેશન ઓફ ધી સેટ ઓફ ધી એટમ્સ. જો મિત્રો સેટ ઓફ ધી એટમની ડેફિનેશન તમે વ્યવસ્થિત સમજેલા હશો તો તમે ઇઝીલી થિયરમને પ્રૂવ કરી શકશો. સો નાવ વી ટેક એલિમેન્ટ એ બિલોંગ્સ ટુ એ ઓફ x1 સ્ટાર x2. તો આપણે જાણીએ છીએ પ્રમાણે મિત્રો એ કોણ છે? એટમ છે. એ ઇઝ એટમ ઓફ બી એન્ડ એ રિલેટેડ વિથ x1 સ્ટાર x2. મિત્રો જોજો અહીંયા એ કેની સાથે રિલેશનમાં આવશે? x1 સ્ટાર x2 ની સાથે. સો એ રિલેટેડ વિથ x1 સ્ટાર x2. હવે મિત્રો આપણે ડેફિનેશન જાણીએ છીએ પ્રમાણે એ સ્ટાર બી હોય તો હું લખાશે એ સ્ટાર બી રિલેટેડ વિથ એ પણ થશે, એન્ડ એ સ્ટાર બી શું થશે? રિલેટેડ વિથ બી પણ થશે. તો એ ડેફિનેશન આપણે યુઝ કરેલ છે. x1 સ્ટાર x2 મિત્રો શું થશે? રિલેટેડ વિથ x1 પણ થશે. તો ફર્સ્ટ કન્ડિશન કઈ બની મિત્રો? એ રિલેટેડ વિથ x1 સ્ટાર x2 એન્ડ x1 સ્ટાર x2 રિલેટેડ વિથ x1. તો ફાઇનલી મિત્રો શું થશે? ટ્રાન્ઝિટિવિટી પ્રમાણે એ રિલેટેડ વિથ x1, એ રિલેટેડ વિથ x1 સ્ટાર x2 એન્ડ x1 સ્ટાર x2 રિલેટેડ વિથ x1. સો ફાઇનલી એ રિલેટેડ વિથ x1. તો મિત્રો અહીંયા શું બન્યું એ સમજવાનું છે. એ રિલેટેડ વિથ x1 બન્યું તો આનો મિનિંગ શું થયો? એ છે મિત્રો કેની સાથે રિલેશનમાં આવ્યો? x1 ની સાથે રિલેશનમાં આવ્યો. તો ડેફિનેશન ઓફ ધી સેટ ઓફ ધી એટમ્સ. જો મિત્રો એટમ એ x1 ની સાથે રિલેશનમાં આવે તો એ કેની અંદર બિલોંગ કરે? એ ઓફ x1 ની અંદર બિલોંગ કરે. તો બાય ડેફિનેશન ઓફ સેટ ઓફ ધી એટમ એ ઇઝ ધ એટમ ઓફ બી એન્ડ એ રિલેટેડ વિથ x1. સો એ બિલોંગ્સ ટુ એ ઓફ x1. તો આ જ રીતે મિત્રો હવે આપણે બતાવીશું આપણી પાસે કોણ છે? સિમિલરલી એ રિલેટેડ વિથ x1 સ્ટાર x2. અગેન મિત્રો આપણે ડેફિનેશન યુઝ કરેલ છે. x1 સ્ટાર x2 કેની સાથે રિલેશનમાં હશે? x2 ની સાથે. સો વી રાઇટ એઝ ધી x1 સ્ટાર x2 રિલેટેડ વિથ x2. તો ફાઇનલી મિત્રો અગેન કન્ડિશન કઈ બની? એ રિલેટેડ વિથ x1 સ્ટાર x2 એન્ડ x1 સ્ટાર x2 રિલેટેડ વિથ x2. સો હિયર વી યુઝ ધી ટ્રાન્ઝિટિવિટી. સો એ રિલેટેડ વિથ x2. અગેન મિત્રો સેટ ઓફ ધી એટમ ડેફિનેશન પ્રમાણે A is the atom of B and A related with X2. તો by definition of set of atom A મિત્રો કેની અંદર બિલોંગ કરશે? set of the atom of X2. so we write as the A belongs to A of X2. તો મિત્રો અહીં બન્યું શું? A કેની અંદર બિલોંગ કરે છે? A of X1 ની અંદર પણ બિલોંગ કરે છે અને A of X2 ની અંદર પણ બિલોંગ કરે છે. તો આપણે ઇન્ટરસેક્શનના નિયમ પ્રમાણે મિત્રો જો A મિત્રો એ ની અંદર બિલોંગ કરતો હોય અને એ બી ની અંદર પણ બિલોંગ કરતો હોય તો એ કેની અંદર બિલોંગ કરે મિત્રો? એ ઇન્ટરસેક્શન બી ની અંદર. ધીસ ઇઝ ધ સિમ્પલ રિઝલ્ટ. તો એ મિત્રો x1 ની અંદર બિલોંગ કરે છે, એ x2 ની અંદર પણ બિલોંગ કરે છે. સો એ બિલોંગ્સ ટુ એ ઓફ x1 ઇન્ટરસેક્શન એ ઓફ x2. તો ફાઇનલી મિત્રો આપણે શું બતાવ્યું? એલિમેન્ટ કેમાંથી લીધો હતો? એ ઓફ x1 સ્ટાર x2 માંથી, અને બતાવ્યો કેમાં બિલોંગ કરે છે? એ ઓફ x1 ઇન્ટરસેક્શન એ ઓફ x2 માં. તો આપણું ફર્સ્ટ રિઝલ્ટ પ્રૂફ થઈ ગયું મિત્રો. અહીં ફર્સ્ટ પાર્ટ એ ઓફ x1 સ્ટાર x2 સબસેટ ઓર ઇક્વલ ટુ એ ઓફ x1 ઇન્ટરસેક્શન એ ઓફ x2. હવે મિત્રો સેકન્ડ પાર્ટ બતાવવાનું રહેશે. તો સેકન્ડમાં કરવાનું રહેશે મિત્રો આમાંથી એલિમેન્ટ લેશું અને આમાં બતાવવાનો રહેશે. એને સેકન્ડ પાર્ટમાં મિત્રો હવે આપણે એલિમેન્ટ લેશું એ ઓફ x1 ઇન્ટરસેક્શન એ ઓફ x2 માંથી. સો હિયર વી પ્રૂવ ધી સેકન્ડ પાર્ટ. નાવ એ બિલોંગ્સ ટુ એ ઓફ x1 ઇન્ટરસેક્શન એ ઓફ x2. સો ઇન્ટરસેક્શનના નિયમ પ્રમાણે મિત્રો એ બંને સેટની અંદર બિલોંગ કરશે. સો વી રાઇટ એઝ ધી એ બિલોંગ્સ ટુ એ ઓફ x1 એન્ડ એ બિલોંગ્સ ટુ એ ઓફ x2. સો ઇઝ અ ડેફિનેશન ઓફ સેટ ઓફ ધી એટમ્સ મિત્રો. એ ઓફ એક્સની અંદર એટમ બિલોંગ કરે છે. ધેટ મીન્સ એ કેની સાથે રિલેશનમાં હશે? x1 ની સાથે. સો વી રાઇટ એઝ ધી એ રિલેટેડ વિથ x1. એ જ રીતે મિત્રો એ બિલોંગ્સ ટુ ઓફ x2. ધેટ મીન્સ એ રિલેટેડ વિથ x2. તો હવે મિત્રો તમે જોઈ શકો છો અહીંયા એ x1 ની સાથે પણ રિલેશનમાં છે and A also related with x2. that means A is lower bound of x1 x2. તો મિત્રો આપણે લોઅર બાઉન્ડની ડેફિનેશન યુઝ કરેલ છે. એ x1 ની સાથે રિલેશનમાં છે અને x2 ની સાથે પણ રિલેશનમાં છે. સો A is the lower bound of set x1 x2. તો મિત્રો આપણે x1 સ્ટાર x2 મેળવશું એ કોણ મળશે? ગ્રેટેસ્ટ લોઅર બાઉન્ડ મળશે.
So x1 star x2 is the GLB of x1 and set of x1 x2. So x1 star x2 is the greatest lower bound of set. તો મિત્રો આપણા એ કોણ છે લોઅર બાઉન્ડ છે અને x1 સ્ટાર x2 કોણ છે ગ્રેટેસ્ટ લોઅર બાઉન્ડ છે. ધેન વોટ ઇઝ ધ રિલેશન લોઅર બાઉન્ડ રિલેટેડ વિથ ગ્રેટેસ્ટ લોઅર બાઉન્ડ. તો મિત્રો જોઈ શકો છો આપણે A belongs to f x1, that means A related with x1. A belongs to f x2, that means A related with x2. So A is the lower bound of x1 and x2. તો x1 સ્ટાર x2 મિત્રો આપશે ગ્રેટેસ્ટ લોઅર બાઉન્ડ આપશે આપણને. સો x1 સ્ટાર x2 is the GLB. So what is the relation between lower bound and greatest lower bound? Lower bound related with the greatest lower bound. તો મિત્રો હવે આપણે સેટ ઓફ એટમની ડેફિનેશન એપ્લાય કરી. એ છે મિત્રો કેની સાથે રિલેશનમાં છે x1 સ્ટાર x2ની સાથે. સો એ ઇઝ ધી એટમ ઓફ બી એન્ડ એ રિલેટેડ વિથ x1 સ્ટાર x2. ધેટ મીન્સ મિત્રો એ કેની અંદર બિલોંગ કરશે એ બિલોંગ્સ ટુ એ ઓફ x1 સ્ટાર x2. તો એ જ મિત્રો આપણે બતાવવાનું હતું. આપણે મિત્રો એલિમેન્ટ એ કેમાંથી લીધો હતો A1 એ ઓફ x1 ઇન્ટરસેક્શન એ ઓફ x2માંથી અને કેમાં બતાવ્યો મિત્રો આપણે A of x1 star x2 ની અંદર. So that means to here we have proved A of x1 intersection A of x2 subset or equal to A of x1 star x2. This called the result number 2. So from 1 and 2 તો મિત્રો A subset equal to B થઈ ગયા અને B subset equal to A થઈ ગયા. That means A is equal to B. So finally we write as the A of x1 star x2 is equal to A of x1 intersection A of x2. Hence our result is the proved. So in this way we have proved this result. Let us recall one more times all proof. તો મિત્રો આપણે બતાવવાનું છે A of x1 સ્ટાર x2 બરાબર A of x1 ઇન્ટરસેક્શન A of x2. તો એ બતાવવા માટે મિત્રો આપણે બતાવવું પડશે A of x1 સ્ટાર x2 સબસેટ ઓર ઇક્વલ ટુ A of x1 ઇન્ટરસેક્શન A of x2 એન્ડ A of x1 ઇન્ટરસેક્શન A of x2 સબસેટ ઓર ઇક્વલ ટુ A of x1 સ્ટાર x2. તો એમાં મિત્રો ફર્સ્ટ બતાવવા માટે આપણે એલિમેન્ટ લીધો છે A of x1 સ્ટાર x2 માંથી. તો મિત્રો આપણે સેટ ઓફ એટમની ડેફિનેશન એપ્લાય કરેલ છે એ બિલોંગ્સ ટુ એફ x1 સ્ટાર x2. ધેટ મીન્સ એ કેની સાથે રિલેશનમાં હશે x1 સ્ટાર x2ની સાથે. તો આપણે શું લખાશે એ રિલેટેડ વિથ x1 સ્ટાર x2. હવે મિત્રો આપણે સ્ટારની ડેફિનેશન યુઝ કરેલ છે x1 સ્ટાર x2 રિલેટેડ વિથ x1. તો મિત્રો આ ટ્રાન્ઝિટિવની ડેફિનેશન બની જશે એ ડાયરેક્ટલી કેની સાથે રિલેશનમાં આવી જશે x1ની સાથે. સો એ રિલેટેડ વિથ x1. તો અગેન મિત્રો આપણે અહીંયા સેટ ઓફ એટમની ડેફિનેશન યુઝ કરેલ છે એ રિલેટેડ x1 હોય તો એ કોણ થશે મિત્રો કેની અંદર બિલોંગ કરશે A of x1 ની અંદર બિલોંગ કરશે. સો એ બિલોંગ્સ ટુ A of x1. એ જ રીતે મિત્રો અગેન સિમિલરલી એ રિલેટેડ વિથ x1 સ્ટાર x2 એન્ડ x1 સ્ટાર x2 રિલેટેડ વિથ x2. સો અગેન ટ્રાન્ઝિટિવિટી એ રિલેટેડ વિથ x2. સો અગેન હિયર વી યુઝ ધ ડેફિનેશન ઓફ ધ સેટ ઓફ ધ એટમ્સ. સો A is atom of B and A related with x2. તો એ કેની અંદર બિલોંગ કરશે મિત્રો A belongs to A of x2. As a definition of the property of the set A belongs to A of x1 and A belongs to A of x2. That means A belongs to in both the intersection A of x1 intersection A of x2. તો અહીં મિત્રો આપણું ફર્સ્ટ પાર્ટ પ્રૂફ થાય છે A of x1 સ્ટાર x2 સબસેટ ઓર ઇક્વલ ટુ A of x1 ઇન્ટરસેક્શન A of x2. સેકન્ડ પાર્ટમાં મિત્રો આપણે એલિમેન્ટ લેશું હવે A belongs to A of x1 ઇન્ટરસેક્શન A of x2 માંથી. તો એ એલિમેન્ટ મિત્રો આપણું એટમ બંને સેટની અંદર બિલોંગ કરશે. ધેટ મીન્સ A belongs to A of x1 and A belongs to A of x2. તો અહીં મિત્રો સેટ ઓફ એટમની ડેફિનેશન પ્રમાણે A રિલેટેડ વિથ x1 થશે અને A રિલેટેડ x2 થશે. તો અહીં મિત્રો આપણે લોઅર બાઉન્ડની ડેફિનેશન યુઝ કરેલ છે A related with x1 and A related with x2. That means A is the lower bound of set x1 x2. હવે મિત્રો x1 સ્ટાર x2 ડિફાઇન કરીએ તો એ થશે ગ્રેટેસ્ટ લોઅર બાઉન્ડ. તો એ મિત્રો આપણા લોઅર બાઉન્ડ છે અને x1 સ્ટાર x2 ગ્રેટેસ્ટ લોઅર બાઉન્ડ છે. તો રિલેશન થશે A રિલેટેડ વિથ x1 સ્ટાર x2. તો અગેન મિત્રો આપણે સેટ ઓફ એટમની ડેફિનેશન યુઝ કરેલ છે A રિલેટેડ વિથ x1 સ્ટાર x2 હોય તો એ કેની અંદર બિલોંગ કરે મિત્રો સેટ A ઓફ x1 સ્ટાર x2 ની અંદર. So we write as the A is the atom of B and A related with x1 star x2. That means A belongs to set of the atom of x1 star x2. તો મિત્રો આપણે ફાઇનલી હું બતાવ્યું A of x1 intersection A of x2 subset or equal to A of x1 star x2. This called the result number 2.
From result 1 and 2, we write as the a of x1 star x2 is equal to a of x1 intersection a of x2. Hence our result is the proved. Now in next lecture we will prove our second result. Our second result is a of x1 ring sum x2 is equal to a of x1 union a of x2. મિત્રો આ જ રીતે આપણે સેકન્ડ રિઝલ્ટ નેક્સ્ટ લેક્ચરની અંદર પ્રૂવ કરીશું. I hope you understood this result. Thank you. A good all of you.